લીંબુ ગમે એટલા મોંઘા કેમ ના હોય, પણ ઉનાળો આવતા ગરમી અને લૂથી બચવા તો લીંબુનું શરબત પીવું જ પડે. પણ રોજ રોજ લીંબુનો રસ કાઢી તેમાં મસાલા મિક્સ કરી શરબત બનવાની ઝંઝટ ના ગમે ને, તો લીંબુના પાણીના રેડીમેડ મોંઘા પેકેટ લેવાના બદલે આજે એકદમ સહેલાઈથી ગેસ ચાલુ કર્યા વગર કે આર્ટિફિશિયલ ફ્લેવર્સ કે કલર વગર લીંબુમાંથી જ લીંબુના શરબતનું પ્રીમિક્સ બનાવવાની એકદમ સહેલી રીત બતાવું. આ વિડીયોમાં આપેલ પરફેક્ટ માપ અને બધી ટિપ્સથી એકવાર લીંબુ શરબતનું પ્રીમિક્સ બનાવી રાખી દો ને, તો મહિનાઓ સાચવી શકાય અને પાણીમાં માત્ર 1 ચમચી ઉમેરો એટલે તુરંત જ ઇન્સ્ટન્ટ ઠંડુ લીંબુનું શરબત તૈયાર. લીંબુનું શરબત પ્રીમિક્સ બનાવવા માટે અહીં મેં 500 ગ્રામ એકદમ પતલી છાલના રસાદાર લીંબુ લીધા છે. પ્રીમિક્સ બનાવવા માટે હંમેશા ભલે થોડા નાના હોય પરંતુ પતલી છાલના થોડા સોફ્ટ હોય ને તેવા જ લીંબુ લેવાના, જેમાં રસનું પ્રમાણ વધારે નીકળે. બનાવવાની શરૂઆત સાફ કરેલા બધા લીંબુમાંથી 1 લીંબુ લઈ તેમાં 2 ટુકડા કરી લઈશું. ટુકડા કરતા જુઓ લીંબુ અંદરથી એકદમ પતલી છાલવાળા અને એકદમ રસાવાળા પણ છે. આ જ રીતે બધા લીંબુના કટ કરી 2 ટુકડા કરી લેવાના. અહીં તમે જોઈ શકો છો કે 500 ગ્રામ લીંબુના ટુકડા તો થઈ ગયા છે. તો સૌથી પહેલા આપણે તેનો રસ કાઢવા માટે લીંબુનો રસ કાઢવાના મશીનમાં આ રીતે લીંબુના ટુકડા એક પછી એક મૂકતા જઈ પ્રેસ કરતા જઈ અને રસ કાઢી લઈશું. અહીં જુઓ લીંબુ એકદમ પતલી છાલના અને રસાદાર છે ને, તેથી રસ પણ વધારે નીકળે છે. રસ કાઢ્યા પછી બહાર કાઢેલા લીંબુના છોડાનો એક અલગ જ ઉપયોગ થઈ શકે છે, જે હું તમને આગળ બતાવીશ. અહીં બધા લીંબુનો રસ કાઢી એક મોટા બાઉલમાં એકઠો કરી લીધો છે, પરંતુ તે પહેલા લીંબુના આ વધેલા છોડાને ફેંકી ના દેતા તેમાંથી ટેસ્ટી અથાણું પણ બનાવી શકાય છે. અને અથાણું ના બનાવવું હોય ને તો લીંબુના છોડા એકદમ વધારે મીઠું ઉમેરી પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી અને રાખી દો ને, તો થોડા વખતમાં આ લીંબુ અથાઈ જશે અને એ પછી ચાંદીના, પિત્તળના કે તાંબાના પૂજાના વાસણ સાફ આ લીંબુથી સાફ કરવાથી વાસણ એકદમ ચકચકિત થઈ જાય છે. હવે અત્યારે તો લીંબુના રસમાંથી પ્રીમિક્સ બનાવવું છે, માટે પહેલા લીંબુનો રસ કેટલો નીકળ્યો છે ને તે મેઝરમેન્ટ કપથી મેઝર કરી લઈએ. તો અલગ કાઢેલા લીંબુના રસને મેઝરમેન્ટ કપમાં ઉમેરવાનો. અહીં જો લીંબુના રસમાં બીજ રહ્યા હોય ને તો તે પહેલા જ અલગ કરી લેવાના. જો એક પણ લીંબુનું બીજ આ રસમાં આવી જશે ને તો બનેલું પ્રીમિક્સ સ્વાદમાં કડવું બનશે. લીંબુનો રસ મેઝરમેન્ટ કપ પ્રમાણે 1 કપ અને લીટરમાં 250 ml થયો છે. તો આ મેઝરમેન્ટ પ્રમાણે આપણે ખાંડ ઉમેરવાની છે, જેના માટે મેં અહીં પહેલા 2 મોટી થાળી લીધી છે. સૌથી પહેલા આ લીંબુના રસને લઈ અડધો કપ લીંબુનો રસ એક થાળીમાં ઉમેરશું. એ જ રીતે બાકીનો અડધો કપ લીંબુનો રસ બીજી થાળીમાં ઉમેરી દેવાનો. એટલે કે લીંબુનો રસ અડધો 2 થાળીમાં રાખી દઈશું. હવેનું માપ ખાસ ધ્યાનથી જોજો. 1 કપ એટલે કે 250 ml લીંબુના રસમાંથી અડધો રસ એક થાળીમાં ઉમેર્યો છે, જે 125 ml થયો. તો તેની સામે મેઝરમેન્ટ કપ પ્રમાણે 1.5 કપ અને વજનમાં 300 ગ્રામ ખાંડ આ એક થાળીમાં ઉમેરશું. એ જ રીતે બીજી થાળીમાં રહેલા 125 ml લીંબુના રસમાં 1.5 કપ અને વજનમાં 300 ગ્રામ ખાંડ ઉમેરી દેવાની છે. અહીં ખાંડનો ભૂકો ના કરતા આ રીતે આખી જ ખાંડ ઉમેરવાની. અને જો સાકર ઉમેરો ને તો તે મીડિયમ ક્રશ કરી થોડા ટુકડા રહે ને તેવી રીતે ઉમેરવાની, જે લીંબુનું પ્રીમિક્સ બનાવવા માટેનું એક ખૂબ જ અગત્યનું અને ધ્યાન રાખવા જેવું સ્ટેપ છે. હવે ઉમેરેલી ખાંડ છે ને તે પહેલી થાળીમાં લીંબુના રસની અંદર આ રીતે મિક્સ કરવાની છે. પણ અહીં ફરી ધ્યાન એ રાખવાનું કે ખાંડ ઓગળવા નથી દેવાની, પરંતુ ફક્ત લીંબુના રસમાં મિક્સ થઈ જાય ને એટલું જ ચલાવવાનું છે. કારણ કે આ મિશ્રણમાં ખાંડ આવી ના ઓગળેલી કરકરી રહેશે ને તો જ લીંબુનું પ્રીમિક્સ પરફેક્ટ બનશે. અહીં બીજી થાળીમાં પણ ચમચા વડે લીંબુના રસમાં ખાંડ ભેળવી દઈશું. બસ આ પ્રોસેસ થઈ જાય ને એટલે લીંબુમાં ન ઓગળેલી ખાંડના આ મિશ્રણને ઘરમાં જ પંખા નીચે પહેલા 24 કલાક માટે સૂકવવા રાખવાની છે. હા, યાદ એ રાખવાનું કે આ મિશ્રણ છે તે ઘરમાં સૂકવવાનું, બહાર તડકામાં નહીં સૂકવવાનું. 24 કલાક પછી પંખા નીચે સુકાઈ ગયેલા આ મિશ્રણને હવે હાથથી અડકી અને જુઓ તો હાથમાં આ મિશ્રણ ચીપકતું નથી અને આખી ખાંડ સાથે મિશ્રણ સુકાઈ ગયું છે, પરંતુ હજી પ્રીમિક્સ બનાવવા જેવું તો નથી જ સુકાયું. બીજી થાળીમાં પણ આ રીતે મિશ્રણ સુકાઈ ગયું છે. તો આ સમયે કાંટા ચમચી એટલે કે ફોક વડે આ થોડા સુકાયેલા મિશ્રણને આ રીતે ઘસી અને ઉખેડવાનું છે. ફોક વડે ઉખાડતા અહીં જુઓ ઉપર તરફ સુકાયેલું આ મિશ્રણ છે ને તે નીચે તરફ થોડું એવું લિક્વિડી છે, એટલે કે આ મિશ્રણ અંદરથી નથી સુકાણું. જ્યાં સુધી આ મિશ્રણ પૂરું સુકાશે નહીં ને ત્યાં સુધી લીંબુ પાણીનું ડ્રાય પ્રીમિક્સ બની અને તૈયાર નહીં જ થાય.
પરંતુ આ રીતે ધીમે ધીમે ફોક વડે આખા મિશ્રણને થાળીમાંથી ઉખાડી લીધા પછી આ રીતે ફરીથી પોળું કરી અને થાળીમાં ફેલાવી દેવાનું છે. હવે એ જ રીતે બીજી થાળીમાં પણ મિશ્રણને ફોક વડે ધીમે ધીમે ઉખાડી લેવાનું અને થોડા લિક્વિડી થોડા સુકાયેલા આ મિશ્રણને ફરીથી થાળીમાં ફેલાવી અને પોળું કરી દઈશું. ત્યાર પછી ઉપરની ખાંડ છે જે એકદમ સફેદ થઈ જાય તેવું આ મિશ્રણ ફક્ત અને ફક્ત ઘરમાં પંખા નીચે જ સૂકવવા દેવાનું છે, જેના માટે 2 થી 3 દિવસનો સમય લાગશે. અને એ દરમિયાન 24 કલાકના અંતરે મિશ્રણને આ રીતે ફોક વડે ઘસી અને ઉખાડી લેવાનું અને ફરીથી ફેલાવી સાઈડ ચેન્જ કરી દેવાની, જેથી અંદર સુધી મિશ્રણ સુકાઈ જશે અને એકદમ ડ્રાય મિશ્રણ તૈયાર થાય છે. અહીં મારે આ મિશ્રણ સુકાતા વધારે 3 દિવસ થયા છે. એ પછી તમે જોઈ શકો છો કે જાણે ફક્ત ખાંડ જ હોય ને તેવું આ મિશ્રણ સુકાય અને ઉખાડ્યા બાદ ખાંડ અને લીંબુનું મિક્સ નાના ગાંગડા ટુકડામાં કન્વર્ટ થઈ ગયું છે અને મિશ્રણ હાથથી અડતા એકદમ ડ્રાય છે, જરા પણ ચીકાસવાળું નથી. બસ મિશ્રણ છે ને તે આવું થવું જોઈએ. બંને થાળીમાં તૈયાર થયેલા આ ડ્રાય મિશ્રણમાંથી પ્રીમિક્સ બનાવવા માટે મિક્સરનો નાનો ચટણીનો જાર લેવાનો. તમને થશે એટલું બધું મિશ્રણ છે તો મોટો જાર ના લઈ શકાય, પણ નહીં, એક સાથે આ મિશ્રણ નથી પીસવાનું, પણ ચટણીની જેમ થોડું થોડું મિશ્રણ પીસવાનું માટે ચટણીનો જાર ઉપયોગ કરવાનો. જારમાં સમાઈને એટલું એક થાળીમાંથી અડધું મિશ્રણ અહીં મેં જારમાં ઉમેરી દીધું છે. એ પછી આ પ્રીમિક્સ એકદમ કોરું બને અને શરબત બનાવવા સમયે મીઠું ઉમેરવાની જરૂર ના પડે એ માટે આ સમયે 1 ટીસ્પૂન મીઠું ઉમેરશું, જેથી મિશ્રણ પીસાય અને ડ્રાય રહે. તેની સાથે 1 ટીસ્પૂન ખાંડનો પાવડર પણ ઉમેરી દેવાનો. હવે જારનું ઢાંકણ ઢાંકી પલ્સ મોડ ઉપર ચાલુ બંધ કરતા પીસ્યા પછી બનેલા મિશ્રણને બાઉલમાં કાઢી લઈશું. જુઓ, એકદમ દૂધ જેવું સફેદ ઉજળું અને દાણેદાર ઝીણું છૂટું રેડીમેડ પેકેટમાં મળે તેવું પ્રીમિક્સ તૈયાર થયું છે ને. આ રીતે પહેલી થાળીમાં બાકી રહેલ સુકાયેલ મિશ્રણને જારમાં ઉમેરી દઈ સાથે 1 ટીસ્પૂન મીઠું અને ખાંડનો પાવડર ઉમેરી ફરીથી પીસ્યા પછી પ્રીમિક્સને બાઉલમાં ઉમેરી દઈશું. આ રીતે બીજી થાળીનું મિશ્રણ પીસ્યા પછી આ બાઉલ નાનો પડ્યો તો પહેલા બાઉલનું મિશ્રણ એક મોટા બાઉલમાં ઉમેરી દઈશ અને સાથે બીજું પીસાયેલું પ્રીમિક્સ પણ મોટા બાઉલમાં ઉમેરી દેવાનું. જુઓ, દાણેદાર એકદમ સફેદ રેડીમેડ પેકેટ જેવું જ લીંબુ શરબતનું પ્રીમિક્સ બની અને તૈયાર થયું છે. અહીં આટલું મિશ્રણ પીસવામાં ટોટલ 4 ટીસ્પૂન મીઠું અને 4 ટીસ્પૂન ખાંડનો પાવડર ઉપયોગમાં લીધો. આ સમયે જો વધારે મસાલામાં મરી પાવડર ઉમેરવું હોય ને તો તે સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન અને શેકેલા જીરુંનો પાવડર પણ 1 ટીસ્પૂન ઉમેરી શકાય છે, પરંતુ મેં અહીં નથી ઉમેર્યો. બનેલા લીંબુના શરબતના પ્રીમિક્સને આવું દાણેદાર સાચવવા માટે અહીં મેં એરટાઇટ ઢાંકણવાળું કાચનું એક કન્ટેનર અને બીજું વધારે એક નાનું કન્ટેનર લીધું છે. તો આ કન્ટેનરમાં ચમચી વડે ધીમે ધીમે પ્રીમિક્સ ઉમેરી અને સમય બગાડ્યા વગર ભરી લઈશું. અહીં વજનમાં તમને કહું ને તો 500 ગ્રામ લીંબુમાંથી 250 ml લીંબુનો રસ નીકળ્યો અને સાથે 600 ગ્રામ ખાંડ અને 4 ટીસ્પૂન મીઠું ઉમેરી બનતું આ પ્રીમિક્સ ટોટલ 750 ગ્રામ વજનમાં બન્યું છે, જેમાંથી 50 ગ્લાસ જેટલું લીંબુનું શરબત ઇઝીલી બનાવી શકાય છે. આ પ્રીમિક્સ કન્ટેનરમાં ભર્યા પછી એરટાઇટ પેક કરી અને નોર્મલ રૂમ ટેમ્પરેચર પર રાખી દો ને તો 3 થી 4 મહિના સુધી આવું જ જળવાઈ રહેશે અને ફ્રીજમાં રાખો ને તો 8 થી 10 મહિના સુધી એવું જ રહે છે. બસ પછી જ્યારે પણ લીંબુનું શરબત પીવું હોય ને તો કઈ રીતે બનાવવું તે પણ બતાવી દઉં. જેના માટે કાચના ગ્લાસમાં જે મારે 250 ml નો છે તેમાં બનાવેલા લીંબુના પ્રીમિક્સમાંથી 1.5 ટીસ્પૂન પ્રીમિક્સ ઉમેરી દેવાનું છે. એ પછી લીંબુનું શરબત વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે થોડા એવા સમારેલા ફુદીનાના પાન ઉમેરશું, સાથે થોડો એવો ચાટ મસાલો પણ ઉમેરી દઈએ. હવે એકદમ બહાર જેવું લીંબુનું શરબત બનાવવા માટે 2 લીંબુની સ્લાઇસ પણ ઉમેરશું અને ત્યાર પછી ફક્ત ફ્રીજનું ઠંડુ પાણી ધીમે ધીમે આ જારમાં ઉમેરશું. બસ વધારે કાંઈ જ ના ઉમેરવાની જરૂર નથી. ઠંડુ પાણી ઉમેરતા જુઓ કેટલું ઇન્સ્ટન્ટ માત્ર અડધી મિનિટથી પણ ઓછા સમયમાં લીંબુનું શરબત બની અને તૈયાર થઈ જાય છે. હવે ચમચી વડે એકદમ સરસ ચલાવી અને બધું મિક્સ કરી લેવાનું, જેથી ખાંડવાળું આ પ્રીમિક્સ પાણીમાં ભળી અને એકદમ પરફેક્ટ ટેસ્ટનું લીંબુ શરબત બની તૈયાર થઈ જશે. છેલ્લે વધારે ઠંડુ બનાવવા માટે ઉપરથી બરફના ટુકડા ઉમેરી દઈએ અને લીંબુની સ્લાઇસ વડે તથા ફુદીનાના પાન વડે જારને ગાર્નિશ કરી દઈએ. સાથે જ પીવા માટે સ્ટ્રો મૂકી દો ને એટલે બહારના ગમે તે શરબત મોકટેલ્સને ભૂલાવી દે તેવું પ્રીમિક્સમાંથી બનતું ઇન્સ્ટન્ટ લીંબુનું શરબત તૈયાર છે. તો ગરમીમાં લૂથી બચાવનાર આ લીંબુનું શરબતનું પ્રીમિક્સ આજે જ લીંબુ લઈ અને બનાવી લો
અને પછી રોજ સવારે ઘરમાંથી બહાર જતા તમારા બાળકો હસબન્ડને ફક્ત 1 જ મિનિટમાં બનાવી અને આપી દો ને, તો ક્યારેય ગમે એવી બળબડતી ગરમીમાં પણ તેમને લૂ નહીં લાગે અને કુદરતી ઠંડક પણ મળશે. તો ફ્રેન્ડ્સ, ગરમીની શરૂઆત થઈ છે ત્યારે જ મેં આ તમને ખૂબ જ ઉપયોગી રેસીપી આપી છે. જરૂરથી બનાવજો અને ઉપયોગમાં લેજો. એ પછી કોમેન્ટમાં કહેજો કે આ રેસીપી તમને ખરેખર ઉપયોગી લાગી કે નહીં. ઉપયોગી આ રેસીપીનો વિડીયો તમારા સગા સંબંધીમાં શેર પણ કરી દેજો. અને એ સાથે જ અમારી કિચન સિરીઝ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.